જાઉં છું અંદર સરપ્રાઈઝ લેવા, પછી તું મને હાથ આપજે, હું પકડીને બહાર આવી જઈશ. નમસ્કાર દર્શક મિત્રો, હું દુષ્યંત પટેલ આપસો હું ફરી એકવાર સ્વાગત કરું છું ક્રાઇમ કોવેજ. મિત્રો, લોભિયા હોય ત્યાં દૂતારા ભૂખે ન મરે, આ વાત એકદમ સાચી. પણ આ તો માત્ર 7 વર્ષનું નાનું બાળક, બિચારાને ક્યાં ખબર હતી કે સરપ્રાઈઝ ની લાલચ આપીને કોઈ એનો જીવ લેવા માંગે છે. ભારતમાં મોટે ભાગે થતી બાળકોની તસ્કરીમાં બાળકને લાલચ આપવામાં આવે છે. તસ્કરો જ્યાં એકલું બાળક જોવે ત્યાં એને કોઈ ની કોઈ લાલચ આપે છે અને બાળકને કઈ પણ ખબર પડે પહેલા બાળક એનો શિકાર બની જાય છે. આ ઘટનામાં પણ એવું જ કઈક હતું. મિત્રો, બરોડા શહેરના ખરેલીબાગ વિસ્તારમાં રહેલા સીમા પટેલ અને ભરત પટેલનો એકનો એક દીકરો વિશાલ પટેલ આવી જ સરપ્રાઈઝનો ભોગ બન્યો. કોઈ એને સરપ્રાઈઝની લાલચ આપીને એને પાણીની ટાંકીમાં પૂરી દીધું. મિત્રો, કોઈ હતું વિશાલ સાથે? કોણ હતું એ કે વિશાલ એની સાથે આટલી નિર્ભયતાથી વાત કરી શકતો હતો અને એની સરપ્રાઈઝ લેવા માટે પાણીની ટાંકીમાં પૂરવા માટે તૈયાર થઈ ગયો? મિત્રો, વિશાલ હજી પાણીની ટાંકીમાં પૂરાઈ જ ગયો હતો અને આ ઘટનાના એંધાણ કોઈ અપરાધને આવકારી રહ્યા. તમે વિશાલ ને નથી જોયો? આજે સવારે અમે સ્કૂલ થી આવતા હતા, કદાચ કૃપાનગર હોમવર્ક કરવા ગયો છે, કારણ કે તે બંને એક જ ક્લાસ માં છે ને. કૃપા બેટા, તે વિશાલ ને શોધવા તમે તમારા ભણીએ તો પણ તમારા ઘરે સારું હતું.
રાત્રે બી તમારા વિશાલ ને જોયો છે? ના આંટી, એ મારા ઘરે રમવા આવવાનો હતો પણ આવ્યો જ નથી. હજુ જલ્દી ખબર નઈ અમારી પત્ની સીમા. સર, અમારો 7 વર્ષનો બાળક વિશાલ બપોરે 1 વાગ્યાનો રમવા માટે ગયો છે, હજુ સુધી ઘરે નથી આવ્યો. સર, તમે તેના મિત્રો ને ત્યાં તપાસ કરી? આઈ મીન, ક્યાંક બીજે રમવા ગયો છે અને મોડું થઈ ગયું છે. તમે હિંમત રાખો. અચ્છા, તમે વિશાલ નો ફોટો લાવે છે? આસપાસના બધા જ પોલીસ સ્ટેશન ના ફોટો પેક્સ કરી દો અને વાયરલેસ નો મેસેજ આપી દો. ઓકે સર. તમે છેલ્લે વિશાલ ને ક્યારે જોયો હતો? સર, હું વિશાલ ને લઈ બજાર જવા લગભગ 12 વાગે નીકળી ગઈશ. મને નથી આવવું. મોન્ટુ, ચિરાગ, રવિ બધા જ મારી રાહ જોતા હશે. પ્લીઝ મમ્મી, મને રમવા જવા દે ને. સારું, પણ 1 કલાક માં પાછો આવી જશે. થેન્ક યુ મમ્મી. વિશાલ ક્યાંય નહોતો મળી ગયો. સીમા સાથે બપોરે બજાર ગયેલો વિશાલ ત્યાંથી જીત કરીને નીકળી ગયો. મિત્રો સાથે રમવા જવાનું કહીને વિશાલ મિત્રો સાથે પણ નહોતો. કોઈ નહોતું જાણતું કે વિશાલ ક્યાં છે. એક ના એક પુત્રના માતા પિતાએ વિશાલને ગોતવા માટે આકાશ પાતાળ એક કરી નાખ્યું અને અંતે એ લોકો હારી ગયા. છેવટે તેમણે પોલીસનો સહારો લીધો. ટાંકીમાં પુરાયેલ વિશાલની વાતથી અજાણ સીમાએ ખુશાલીને મોટર ચાલુ કરવા માટે કહ્યું. સીમાને નહોતી ખબર કે આનું પરિણામ કેટલું ભયંકર આવશે. વિશાલની મિસિંગ રિપોર્ટ લખાઈ ગઈ હતી અને પોલીસ એની બને એટલી શક્ય મહેનત વિશાલ ને ગોતવા માટે કરી. ડરવાની કોઈ જરૂર નથી. બેટા, વિશાલ દરરોજ રમવા આવે છે. હા સર, આજે પણ મેં એની બહુ લાજ લીધી પણ એ નહોતો આવ્યો. તો તમે એને બોલાવવા નતા ગયા? ગયા હતા ને, પણ ઘરે કામો હતું. તો બેટા, એવી કોઈ વાત જેનાથી વિશાલ ડરતો હોય એવું કઈ ખબર છે તમને? ના સર, વિશાલ તો બધાને ડરાવતો હતો અને તે ખૂબ મસ્તી પર પણ હતો. મને નથી લાગતું કે આવો છે. મારો બેસ્ટ ફ્રેન્ડ છે. વિશાલને કોઈ મોટી વ્યક્તિ સાથે દુશ્મન આવે કે પછી કોઈ ઝઘડો થયો હોય? ના સર, અમે લોકો તો મોટા ભાગે સાથે જ હોઈએ છીએ. આવું તો કદી બન્યું નથી. તમે જઈ શકો છો. સર, હજુ સુધી એવા કોઈ પુરાવા મળ્યા નથી કે જેથી કેસને આગળ વધારી શકાય. હા જયેશ, અને વિચારો કે વિશાલને કોઈ કિડનેપ કર્યો હોય તો પણ હજુ સુધી પૈસાની ફિરોતી માટે કોઈ કોલ તો આવે? કોન્સ્ટેબલ. યસ સર. આપણે બધા કમ્પ્લેન એક્ટિવેટ કરી દીધા છે. સર, બધાને કામમાં લગાડી દીધા છે પણ હજી સુધી કોઈ ઇન્ફોર્મેશન હાથ નથી લાગી. બની શકે છે કે આ ઘરમાં જ કંઈ બની ગયું હોય અને આપણે બહાર તપાસ કરી ગયા હોઈએ. બની શકે સર. આ ભરતના ઘરમાં બીજું કોણ કોણ રહે છે? બસ એ સર, ભરત, તેની પત્ની સીમા અને તેની 11 વર્ષની દીકરી રોશની.
જાડેજા ચાલો ભરતના ઘરે ઘરમાં શું ચાલી રહ્યું છે એની તપાસ કરતા. ચિવટપૂર્વક તપાસ કરો, ક્યાંય કશું પણ મળે તો જણાવો. ભરતભાઈ, તમને કોઈના પર શક કરો? ના સર, અમે તો શાંતિથી જીવન જીવીએ છીએ. ખબર નહીં કે અચાનક વિશાલ, મને તો ખબર જ નથી પડતી કે આવું કેમ થયું છે. ભરતભાઈ, અમારે રોશન જોડે થોડીક એકાંતમાં વાત કરી છે. તમે ચિંતા ના કરશો, એનું ધ્યાન રાખીશું. તમારા બંને માંથી મોટું કોણ? કેટલી? તો બેટા, તમે બંને રૂમ માં સાથે ભણતા હશો ને? દુઃખદ સમાચાર. સર, ભરત ના ઘર ની છત પર ની પાણી ની ટાંકી માંથી વિશાલ ની લાશ મળી. વિશાલ ને શોધવા માટે પોલીસ આકાશ અને પાતાળ એક કરી રહી છે, પરંતુ ક્યાંયથી પોલીસને આશાનું કિરણ નહોતું મળી રહ્યું. વિશાલ ક્યાં હશે, ક્યાં હોઈ શકે છે, આ અંગેની કોઈ પણ જાણ પોલીસને કે કોઈને બીજાને પણ નહોતી. એક તરફ વિશાલના માતા પિતા એટલે કે ભરત અને સીમા આશ લગાવીને બેઠા હતા કે વિશાલ પાછો મળી જશે, જ્યારે બીજી તરફ પોલીસ ઘણી બધી મહેનત કરીને વિશાલને શોધવાના પ્રયત્નો કરી રહી હતી, પરંતુ કુદરતને તો કંઈ ખબર જ મંજૂર હતી. જ્યારે પોલીસની મહેનત અને વિશાલના માતા પિતાની આંખ પર કુદરતનું કહેર પડી વળ્યું, જ્યારે લોકોને ખબર પડી કે વિશાલની હત્યા કરવામાં આવી છે એટલે વિશાલને મારી નાખવામાં આવ્યો છે, પોલીસ આવાક બની ગઈ અને પોલીસને એવું લાગ્યું કે જાણે એમના ગાલ પર કોઈએ તમાચો મારી દીધો. સવારે પાણી ના આવતા સીમાબેને પાણીની ટાંકી ચેક કરી અને વિશાલની લાશ નજરમાં આવી. જાડેજા, બોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપો, આજુબાજુના લોકોની પૂછતાછ. ઓકે સર. અને મૃત્યુ લગભગ આટલા દિવસે બપોરે કદાચ 1 વાગે ની આસપાસ થઈ હશે. હા સર, અને તેમાં પણ તે રાતે હું બજારમાં ગઈ હતી. મતલબ આ બાજુ સીમા બજાર ગઈ અને બીજી બાજુ વિશાલની દીકરી. તું કદાચ રાહ જોઈને બેઠો હશે કે ક્યારે સીમાબેન ઘરની બહાર જાય અને ક્યારે તે એનું કામ પતે. સર, નવાઈની વાત તો એ છે કે વિશાલ ટાંકીમાં અંદર ગયો કેવી રીતે?
બોડી પર બળજબરીના કોઈ નિશાન તો એક ખરોચ પણ નથી. પહેલાથી પાણી ભરેલું હોય તો એની અંદર ગયો કેમ? સર, બની શકે કે ટાંકીમાં પાણી ના હોય ત્યારે વિશાલે ટાંકીમાં ઉતાર્યું હોય અને પછી ટાંકીનું ઢાંકણ બંધ થઈ ગયું હોય અને પછી ટાંકીને પાણીથી ફૂલ કરી દીધી હોય. હા હા, આવું થઈ શકે. સર, પણ સવાલ એ છે કે અત્યારે હતો પણ તેના કહેવાથી વિશાલ ટાંકીમાં ઉતરે? જરૂરી કોઈ જાણીતી વ્યક્તિ હશે. જાણે ના બધાને સ્ટેટમેન્ટ ભરી દીધી અને આ પટેલના ફેમિલીની કુંડલી કાઢો. આપણે કઈક તો ચૂકી રહ્યા છે. તમે ભરતભાઈ ના પાડોશી છો? હા સર. તમે વિશાલ ને કઈ જોયે છે કોઈની સાથે? હા સર, લાસ્ટ ટાઈમ મેં એમને એમની મમ્મી જોડે જોયો છે. મમ્મી સાથે? તમે એમ જણાવો કે વિશાલ ના ફેમિલી સાથે કોઈ ઝઘડો થયો હોય કે પછી એવું કઈ? ના, એ તો બહુ ભલા માણસ હતા. ઓકે, અને વિશાલની લાશ પાણીની ટાંકીમાંથી મળી. મા બાપ આવાક બની ગયા. કોઈ બાપ માટે પોતાના દીકરાની લાશ સામે હોવી એનાથી કરુણ દ્રશ્ય દુનિયામાં બીજું કોઈ હોય જ નથી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ પરથી સાબિત થઈ ચૂક્યું હતું કે વિશાલનું મૃત્યુ પાણીમાં ગુંગળાઈ જવાથી થયું છે. પણ અત્યારે પ્રશ્ન એ હતો કે વિશાલને પાણીમાં ગુંગળાવવામાં આવ્યો છે કે પછી વિશાલને પાણીની ટાંકીમાં પૂરી અને પાણી ચાલુ કરવામાં આવ્યું છે. સવાલ કોઈ પણ હોય એનો જવાબ એક જ હતો, વિશાલનું મૃત્યુ થયું છે. પોલીસ વિશાલની હત્યાનો કેસ ખૂબ જ ઝડપથી સોલ્વ કરવાના પ્રયત્ન કરી રહી હતી. વળી પોલીસ એનું પણ ધ્યાન રાખી રહી હતી કે એમનાથી નાનકડી ભૂલ ના થાય. ઉપરાંત વિશાલની બોડી પરથી એક પણ ખરોચ નહોતી મળી, જે સાબિત કરી રહી હતી કે વિશાલને ગુંગળાવાથી નહીં પરંતુ વિશાલ પોતાની જાતે જ પાણીની ટાંકીમાં ઉતર્યો છે. અને ઉપરાંત પોલીસને એ પણ લાગતું હતું કે તેઓ હત્યારાની ખૂબ જ નજીક પહોંચી ગયા છે. સર, ભરત અને સીમાની એક અંગત વાત બહાર આવી છે. સીમા એ ભરતની બીજી પત્ની છે. પ્રથમ પત્નીના અવસાન પછી ભરતે સીમા સાથે બીજા લગ્ન કર્યા હતા. અને હા સર, રોશની એ ભરતની પ્રથમ પત્નીની સંતાન છે. મતલબ વિશાલ એ સીમાનો પુત્ર છે અને રોશનીની સાવથી માં. આપણને અત્યારે મજી ગયો છે, ચાલો ભરતના ઘરે. અમને એવું લાગે છે કે આપણે વિશાલના માટે સોલ્વ કરવાની નથી. રોશની બેટા, બહાર જઈને રમો ને. પીઆઈ અને પપ્પા સાથે વાત કરી દો. બેન, તમે પણ બહાર. મોટા ભાગના કેસમાં એવું જોવા મળ્યું છે સાવકા ભાઈ બહેન વચ્ચે પહેલાથી જ માનસિક તણાવ જોવા મળતો હોય છે અને તે ક્યારેક ઇમોશનલી એટલા દુઃખી થઈ જાય છે કે ઈશાનું ભયાનક રૂપ લઈ લે છે અને એ જ આ કેસમાં થયું છે. શું વાત કરો છો? તમે ઈશાનના હત્યારાને પકડવાને બદલે એની જ બેન પર શક કરો છો? એ તો નાની છે, માત્ર 11 વર્ષની છે. સાવકી છે તો શું થયું? કારણ કે પુરાવાઓ કઈક આવો જ ઇશારો કરી રહ્યા છે. ભરતભાઈ, તમે ધાબા પર ની પાણીની ટાંકી જોઈ વિશાલીમાં પહોંચ્યો જ કઈ રીતે? જરા એ વિચારો. કદાચ એ દિવસે રોશની અને વિશાલ ધાબા પર ગયા. કોઈ કારણસર વિશાલ ટાંકીમાં ગયો અને રોશનીએ ઢાંકણું બંધ કરી દીધું છે. પરંતુ તમારે એક વાર તો રોશની જોડે વાત કરવી જ પડશે. ઠીક છે સર. પપ્પા, તમે કેમ રડો છો? પોલીસ અંકલ કહે છે કે વિશાલ ને પાણીની ટાંકીમાં પૂરી દેનાર તું છે. સાચી વાત છે.
સરપ્રાઈઝ લેવા પછી તું મને હાથ આપજે, હું પકડીને બહાર આવી જઈશ. રોશની આજે પપ્પા ને કહું છું જાને સાલી પપ્પા વાળી. સાવકી માં જેવું જ વર્તન કર્યું, કે પછી ભરત નો જે આ બધી વાત જાણતો હોવા છતાં વાત થી અજાણ, કે પછી આપણા આ સભ્ય સમાજ નો વાંક જેનો પણ હોય, પરંતુ આ ઘટનામાં વાંક રોશની નો હતો. જો કદાચ રોશની એના પિતા ભરત ને વિશાલ વિશે વાત કરી હોત તો કદાચ વિશાલ આજે જીવતો હોત, અને વિશાલના મૃત્યુનું કારણ જેટલું રોશની જ છે એના કરતા વધારે કારણ એના માતા પિતા એટલે કે ભરત અને સીમા છે. સીમા જે વિશાલની બીજી પત્ની હતી અને એનું વર્તન હંમેશા રોશની સાથે સાવકી માં જેવું જ રહ્યું છે. અને આ બધી ઘટનાઓના લીધે જ રોશનીના દિલમાં એક અપરાધની ભાવનાએ જન્મ લીધો, અને આ અપરાધની ભાવનાએ વિશાલને પાણીની ટાંકીમાં પુરાવી દીધો. રક્ષાબંધન એટલે કે એક પવિત્ર તહેવાર જ્યારે બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે, પરંતુ આ રાખડી સાવકી હતી એટલા માટે વધારે ટકી. મિત્રો, લાગણી અને સ્નેહના લીધે બંધાયેલા સંબંધો હંમેશા લોહીના સંબંધો કરતા વધી જાય છે. તો મિત્રો, ફરી મળીશું આવા જ એક એપિસોડ સાથે ક્રાઇમ કવેજ. ત્યાં સુધી સુરક્ષિત રહો અને ચેતતા રહો. જય હિન્દ, જય ભારત.